Hello students, once again very good morning to all and welcome in today's session of elective accounting. Now students, in our last session of yesterday in elective accounting, we started with the unit number 4, that is valuation of inventory, in which we studied the few topics, and last we started with the methods of inventory valuation. આપણે inventory valuation ની methods છે એ સ્ટાર્ટ કરેલ હતી. ટોટલ there are 13 methods, જેમાંથી તમને પ્રેક્ટિકલ સમ્સ છે એ પૂછાય છે ફક્ત મેથડ નંબર 3, 4 and 5 ના. FIFO, LIFO and weighted average મેથડના જ પ્રેક્ટિકલ સમ્સ છે એ પૂછાય છે. બટ you need to read or study the theoretical part of all these method. તમારે બધાની થિયરી છે રીડ કરવાની રહેશે, બીકોઝ એમાંથી ક્યાંકથી તમને 5 માર્ક્સમાં શોર્ટ નોટ પણ પૂછાઈ શકે. In our last session we discussed the first method, that is specific cost method, and then after discussed the second method, that is identifiable cost method. Now the third and very important method is FIFO method. FIFO means what? The full form of FIFO is first in, first out. That means the material which received first should be issued first. તમને જે મટીરિયલ પહેલાં રિસીવ થયેલું છે સ્ટોર ડિપાર્ટમેન્ટમાં એ તમે પહેલાં ઇસ્યુ કરશો. ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જે પહેલાં આવે છે એ પહેલાં જશે. રાઈટ, રીડ ધ પોઈન્ટ. As per this method, materials are issued in the order in which they are received. That means કે in the order that you are receiving the material, તમને જે સિક્વન્સમાં, જે ઓર્ડરમાં મટીરિયલ રિસીવ થાય છે એ જ ઓર્ડરમાં, એ જ સિક્વન્સમાં તમારે એમને ઇસ્યુ કરવાનું છે. That means materials which purchased first should be issued first to the production process. That means કે જે મટીરિયલ તમે પહેલાં પરચેસ કરેલું છે એ તમે ઇસ્યુ પણ કેવું રીતે કરશો? પહેલાં. રાઈટ? That means whenever you are purchasing the raw material or any type of material, you are storing it in your stores department of the company. કંપનીના સ્ટોર્સ ડિપાર્ટમેન્ટમાં એ સ્ટોર કરીને રાખો છો. રાઈટ? જે એમાં પહેલાં પરચેસ કરેલું મટીરિયલ છે એ ઇસ્યુ પણ તમે પહેલાં કરો છો ટુ ધી પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ. રાઈટ? આ સમજાય છે સ્ટુડન્ટ્સ? એકદમ સિમ્પલ છે મિનિંગ એમનો. રાઈટ? We will try to understand this with one of the example. Here the example is given. For example, the year is 2020 and the month is May, date 1. On 1st May 2020, material of 10 kilograms purchased at rupees 20. તમે 1st May ના 20 rupees price થી 10 કિલોગ્રામ મટીરિયલ પરચેસ કરો છો. સ્ટુડન્ટ્સ, આ 20 રૂપીસ છે શું છે? પર કેજી પ્રાઇસ. રાઈટ? સેકન્ડ ટ્રાન્ઝેક્શન ઇઝ ડન ઓન May 12. 12th May ના અગેન મટીરિયલ ઓફ 20 kg પરચેસ્ડ એટ રૂપીસ 50. ત્યારે વધારાનું 20 kg પરચેસ કરો છો, બટ એટ વિચ પ્રાઇસ? એટ ધ પ્રાઇસ ઓફ રૂપીસ 50. નાવ May 20th May ના તમે જે પરચેસ કરેલું ટોટલ મટીરિયલ છે એમાંથી ઇસ્યુ કરો છો. હાઉ મચ? ઇસ્યુ ઓફ 15 kilograms મટીરિયલ. ઇસ્યુ કરવું મીન્સ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં મોકલવું. રાઈટ? ઇસ્યુ કેટલા કિલોગ્રામ કરો છો? 15 kg. રાઈટ? સ્ટુડન્ટ્સ, May 1 ના તમે કેટલું પરચેસ કરો છો? 10 kg. May 12 ના અગેન પરચેસ કરો છો 20 kg. તો હવે તમારી પાસે ટોટલ મટીરિયલ કેટલું થઈ જશે સ્ટોર્સ ડિપાર્ટમેન્ટમાં? 30 kg. May 20 ના એ ટોટલ 30 kgમાંથી તમે 15 kg મટીરિયલ ઇસ્યુ કરો છો. તો કઈ પ્રાઇસથી ઇસ્યુ કરશો? વાય? બિકોઝ ટોટલ કેટલું છે મટીરિયલ તમારી પાસે સ્ટોર્સ ડિપાર્ટમેન્ટમાં? 30 kg અને પ્રાઇઝીસ અલગ અલગ છે. 10 kg છે 20 રૂપીઝનું છે અને 20 kg છે 50 રૂપીઝનું. તો તમે જ્યારે ઇસ્યુ કરો છો 15 kg મટીરિયલ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં, ત્યારે તમે કઈ પ્રાઇસથી કરો છો? 20 કે 50? આ ખ્યાલ આવે છે? રાઈટ? ઓકે. ઇટ ડિપેન્ડ્સ ઓન ધ મેથડ દેટ યુ આર યુઝિંગ ફોર ધ ઇસ્યુ ઓફ મટીરિયલ. એ શેના ઉપર ડિપેન્ડ કરે છે? તમે જે મેથડ યુઝ કરો છો મટીરિયલ ઇસ્યુ માટે એમના પર. અહીંયા મેથડ કઈ છે? FIFO, first in, first out. Read the next point. Now
એઝ પર ધી ફીફો મેથડ ઇશ્યુ ઓફ 15 kg, તમારે ટોટલ ઇશ્યુ કેટલું કરવાનું છે 15 kilograms will be first from the lot May 1 stock. That means પહેલાં તમે પરચેસ ક્યું કરેલું છે મટીરિયલ સ્ટુડન્ટ્સ, મે 1નું મટીરિયલ કહેવાય કે મે 12નું, મે 1, રાઈટ. તો પહેલાં પરચેસ કરેલું મટીરિયલ પણ ઇશ્યુ પણ કેમ કરશો પહેલાં, રાઈટ. ફર્સ્ટ જે મટીરિયલ રિસીવ થાય છે મે 1નું એ ઇશ્યુ પણ પહેલાં કરશો. તમારે ટોટલ ઇશ્યુ કરવાનું છે 15 kg. મે 1નું તમારું મટીરિયલ છે 10 kg, તો 10 kg છે મે 1માંથી ઇશ્યુ કરી નાખશો, રાઈટ. એન્ડ રિમેઇનિંગ જે 5 kg તમારે ઇશ્યુ કરવાનું થશે એ ક્યાંથી કરો છો, ફ્રોમ ધી સેકન્ડ લોટ, દેટ મીન્સ મે 12માંથી. રીડ ધ પોઈન્ટ. ઇશ્યુ ઓફ 15 kg will be first from the lot of May 1 stock and remaining 5 kg. બાકીના જે 5 kg તમે ઇશ્યુ કરવાના છે એ ક્યાંથી કરશો, ફ્રોમ ધી સેકન્ડ લોટ ઓફ મે 12. That means once the first lot is exhausted, you are switching towards the second lot. That means એક વખત મે 1નો સ્ટોક પૂરો થઈ જાય તો પછી તમે એના પછીનો જે સ્ટોક હશે એના તરફ સ્વિચ થશો. જેમ કે મે 1ના 10 kg બધા ઇશ્યુ કરી દીધા, તો હવે તમે રિમેઇનિંગ 5 kg ક્યાંથી ઇશ્યુ કરશો, નેક્સ્ટ પરચેસ, એના પછીનું જે પરચેસ હશે એમાંથી. ઇન શોર્ટ, ફીફો મેથડ મીન્સ વોટ, જે મટીરિયલ પહેલાં આવે છે એ મટીરિયલ ઇશ્યુ પણ કેમ કરશો પહેલાં. ચલો, આ સિમ્પલ મેથડ ખ્યાલ આવે સ્ટુડન્ટ્સ, સમજાય છે. મેથડ ઇમ્પોર્ટન્ટ છે. વાય? બીકોઝ ઓન ધીસ બેઝિસ યુ વિલ કેલ્ક્યુલેટ ધ સમ. આના ઉપરથી જ સમ્સ છે કેલ્ક્યુલેટ કરશો. નેક્સ્ટ ઇઝ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજ ઓફ ધી મેથડ, રાઈટ. ફીફો મેથડના એડવાન્ટેજીસ, બેનિફિટ્સ કયા છે? નંબર 1, the main benefit of the method is that materials are issued at the actual price. Yes students, very important, right. તમે ફીફો મેથડ યુઝ કરો છો ત્યારે જે પણ મટીરિયલ ઇશ્યુ કરશો એ કઈ પ્રાઇસથી કરશો, એકચ્યુઅલ પ્રાઇસથી. કઈ રીતે? ફોર એક્ઝામ્પલ, આપણા આ જ એક્ઝામ્પલમાં જે આપણે ફર્સ્ટ 15 kgમાંથી જે 10 kg ઇશ્યુ કરીએ છીએ ફર્સ્ટ લોટમાંથી, એ શેમાં કેટલી પ્રાઇસથી કરશો, 20 રૂપીસથી. અને રિમેઇનિંગ 5 kg જે તમે ઇશ્યુ કરો છો સેકન્ડ લોટમાંથી એ કઈ પ્રાઇસથી કરશો, 50 રૂપીસથી, રાઈટ. તો તમારી પરચેસ પ્રાઇસ છે એ જ પ્રાઇસથી તમે મટીરિયલ છે એ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં ઇશ્યુ કરો છો. એટલે કોઈ પ્રાઇસ ડિસાઇડ કરવાનું કોમ્પ્લિકેશન્સ અહીંયા છે નહીં. સેકન્ડ એડવાન્ટેજ, વેલ્યુએશન ઓફ ક્લોઝિંગ સ્ટોક is nearest to the current or latest market price of materials. Students, very important. Closing stock means what? The stock available at the end of the period with the company. Company પાસે પીરિયડ ડ્યુરેશન એન્ડ થાય ત્યારે જે સ્ટોક પડ્યો હોય, વધ્યો હોય, એને તમે શું કહો છો, ક્લોઝિંગ સ્ટોક. અહીંયા જ આપણે જોઈએ, અહીંયા કયા મંથની ઇન્ફોર્મેશન આપેલ છે, મે. તો મે મંથમાં તમને 3 ટ્રાન્ઝેક્શન આપેલા છે. તમારો મે મંથ કમ્પ્લીટ થાય છે 31 મેના, રાઈટ. મે મહિનો પૂરો ક્યારે થાય, 31 મે. તો 31 મેમાં આ 3 જ ટ્રાન્ઝેક્શન થાય છે સ્ટુડન્ટ્સ, રાઈટ. તો મે મંથ એન્ડ થતાં એ મંથનો ક્લોઝિંગ સ્ટોક કેટલો હશે, ચલો કોણ કહેશે. ટોટલ મે મંથમાં મટીરિયલ કેટલું હતું, 30 kg, પહેલાં 10 પછી 20, એટલે ટોટલ હતા 30 kg. એમાંથી તમે ઇશ્યુ કરી દીધા 15 kg. તો હવે તમારી પાસે મે મંથ કમ્પ્લીટ થતાં ક્લોઝિંગ સ્ટોક કેટલો હશે સ્ટુડન્ટ્સ, 15 kg. 15 kg જ વધે, 30માંથી 15 ઇશ્યુ કરી દીધા તો વધે કેટલા, રિમેઇનિંગ 15 kg. તો આ જે 15 kg મટીરિયલ છે એ કઈ પ્રાઇઝનું મટીરિયલ હશે, કઈ પ્રાઇઝનું હશે, ફર્સ્ટ મેના તો પૂરેપૂરા 10 kg ઇશ્યુ થઈ ગયા છે. આ જે રિમેઇનિંગ 15 kg છે એ કઈ પ્રાઇઝનું હશે, 50 રૂપીસ પ્રાઇઝનું મટીરિયલ હશે. દેટ મીન્સ કે લાસ્ટ જે પરચેસ પ્રાઇસ છે એનો જ તમને ક્લોઝિંગ સ્ટોક મળશે. અને લાસ્ટ પરચેસ પ્રાઇસ હશે એ તમારા માટે કઈ હશે, કરંટ માર્કેટ પ્રાઇસ, લેટેસ્ટ માર્કેટ પ્રાઇસ. બીકોઝ લાસ્ટમાં તમે જે મટીરિયલ પરચેસ કરેલું હશે ઇટ વિલ રિવીલ ધ કરંટ માર્કેટ પ્રાઇસ ઓફ ધ મટીરિયલ, રાઈટ. એટલે ક્લોઝિંગ સ્ટોકની વેલ્યુ છે એ લેટેસ્ટ માર્કેટ પ્રાઇસ તમને ઇન્ડિકેટ કરશે. નેક્સ્ટ પોઈન્ટ, યુઝફુલ ફોર પેરિશેબલ પ્રોડક્ટ્સ ઇશ્યુ. ફર્સ્ટ ઓફ ઓલ, વોટ ઇઝ પેરિશેબલ પ્રોડક્ટ્સ? પેરિશેબલ પ્રોડક્ટ્સ મીન્સ
એવી પ્રોડક્ટ્સ કે જે બહુ જલ્દી ખરાબ થઈ જવાની કે બગડી જવાની બીક હોય, તો એવી પ્રોડક્ટ્સને આપણે શું કહીએ છીએ? પેરિશેબલ પ્રોડક્ટ્સ. ફોર એક્ઝામ્પલ વેજીટેબલ્સ, મિલ્ક પ્રોડક્ટ્સ એટસેટ્રા. રાઈટ? વેજીટેબલ્સ છે, શાકભાજી, તો એને તમે લાંબો સમય સ્ટોર કરી શકો નહીં. મિલ્ક પ્રોડક્ટ્સ છે, મિલ્ક હોય, બરાબર, ઘી છે, કર્ડ છે, તો એને તમે લાંબો સમય સ્ટોર કરી શકો નહીં. રાઈટ? તો આ જે પ્રોડક્ટ્સ છે એને પેરિશેબલ પ્રોડક્ટ્સ તમે કહી શકો. તો જ્યારે તમે પેરિશેબલ પ્રોડક્ટ્સને સ્ટોર કરો છો ત્યારે તમારે કમ્પલસરી આ મેથડ ફોલો કરવી પડે. વાય? બિકોઝ પહેલાં પરચેસ કરેલા વેજીટેબલ્સ હોય એ તમારે પહેલાં જ ઇસ્યુ કરવા પડે. તમે પહેલાંના વેજીટેબલ્સ એઝ ઇટ ઇઝ રાખો અને પછીના પરચેઝના જે વેજીટેબલ્સ છે એ તમે ઇસ્યુ કરવા લાગો તો પહેલાંના જે વેજીટેબલ્સ હશે એ કેવા થઈ જશે? ખરાબ થઈ જશે. રાઈટ? તો પેરિશેબલ પ્રોડક્ટ્સ હશે એના માટે તમારે કમ્પલસરી ફીફો મેથડ યુઝ કરવાની થશે. અહીંયા જ એક્ઝામ્પલ જોઈએ. મે 1ના તમે 10 kg વેજીટેબલ્સ છે પરચેસ કરો છો, 10 kg વેજીટેબલ્સ. મે 12ના પાછા 20 kg પરચેસ કરો છો. તો હવે મે 20ના જ્યારે ઇસ્યુ કરશો 15 kg ત્યારે પહેલાં શેમાંથી કરાય? મે 1માંથી જ કરાય. રાઈટ? જો મે 12ના ઇસ્યુ કરી નાખશો તો મે 1ના વેજીટેબલ્સ કે જે પેરિશેબલ પ્રોડક્ટ્સ છે એ શું થઈ જવા લાગશે? ખરાબ, બગડી જશે. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે? રાઈટ? So these are the advantages of FIFO method. Next છે disadvantages. Number 1, method includes the complicated calculations and may leads to the clerical errors. Now students, to apply the FIFO method, you need to make necessary calculations. તમારે અમુક calculations તમારા સ્ટોક રજિસ્ટરમાં કરવાના રહેશે. સ્ટોક રજિસ્ટર મીન્સ તમે એક રજિસ્ટર, એક બુક ટાઈપ ઓફ પ્રિપેર કરો છો કે જેમાં તમે તમારા સ્ટોકની હરેક ડિટેલ છે રેકોર્ડ કરો છો. હાઉ મચ અમાઉન્ટ ઓફ મટીરિયલ ઇઝ રિસીવ્ડ, હાઉ મચ અમાઉન્ટ ઓફ મટીરિયલ હેઝ બીન ઇશ્યુડ એટસેટ્રા. રાઈટ? તો એક કોમ્પ્લિકેટેડ કેલ્ક્યુલેશન્સ છે તો એમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક થવાની પોસિબિલિટી રહે. નેક્સ્ટ, ધ એપ્લિકેશન ઓફ ધ સિસ્ટમ મે પ્રૂવ અનજસ્ટ ડ્યુરિંગ ધ ફોલોઈંગ પ્રાઇઝીસ. જ્યારે પ્રાઇઝીસ ઘટી જાય, ભાવમાં ઘટાડો થાય સ્ટુડન્ટ્સ, ત્યારે આ મેથડ છે એ મે બી યુઝફુલ થાય નહીં. વાય? વોટ ઇઝ ધ રીઝન? સપોઝ પ્રાઇઝીસ હેઝ બીન રિડ્યુસ્ડ, પ્રાઇઝીસ તમારા ઘટી જાય છે, બરાબર. 1 મેના તમે જ્યારે પરચેસ કરેલ છે અહીંયા મટીરિયલ ત્યારે કઈ પ્રાઇસથી કરેલ છે? 20 રૂપીઝ પ્રાઇસથી. હવે મે 12ના તમે વધારાનું જે એડિશનલ મટીરિયલ પરચેસ કરો છો ત્યારે સપોઝ અહીંયા પ્રાઇઝીસ ઘટી જાય છે, 20માંથી 15 રૂપીઝ થઈ જાય છે, 15 રૂપિયા. રાઈટ? તો પ્રાઇસ ઘટી જાય. હવે જ્યારે તમે મે 20ના ઇસ્યુ કરશો મટીરિયલ ત્યારે તમે ફીફો મેથડ યુઝ કરો છો. એટલે પહેલાં શેમાંથી કરશો? 1 મેના ક્વોન્ટિટીમાંથી. તો એ 20 રૂપીઝથી થશે અને 20 રૂપીઝથી જ્યારે તમે ઇસ્યુ કરશો ત્યારે થશે શું? તમારી કોસ્ટ ઓફ પ્રોડક્શન છે એ શું થાય? વધી જાય. માર્કેટમાં અત્યારે મટીરિયલના ભાવ તો 15 રૂપિયા જ ચાલે છે, બટ તમારે ઇસ્યુ કઈ પ્રાઇસથી કરવાના થશે? 20 રૂપીઝથી. આ ખ્યાલ આવે છે? તો તમારી પ્રોડક્શનની કોસ્ટ, એનો એક્સપેન્સ એ પણ કેવો થશે? વધી જશે. અને જો કોસ્ટ વધુ આવે પ્રોડક્ટની તો એની સેલિંગ પ્રાઇસ પણ તમારે હાઈ સેટ કરવાની થશે. તો આ મેથડ છે એ ફીફો એ કદાચ જ્યારે પ્રાઇઝીસ ઘટે ત્યારે તમારા માટે અનજસ્ટ અથવા તો એટલી બધી યુઝફુલ થાય નહીં. સો this is the method number 3, FIFO method, first in first out. Now the fourth one is LIFO method. Again the full form of the LIFO is last in first out, right? The reverse of FIFO method. FIFO method the reverse, right? How? Read the paragraph. This is the reverse of FIFO method. According to this method, the materials purchased last should be issued first. તમે લાસ્ટમાં જે મટીરિયલ પરચેસ કરેલ છે એ પહેલાં ઇસ્યુ કરો છો. સ્ટુડન્ટ્સ, મેથડના નામ પરથી જ મટીરિયલ ઇસ્યુ કઈ રીતે કરવું એ તમને ખ્યાલ આવી જશે, રાઈટ? લાસ્ટમાં તમે જે મટીરિયલ, લેટેસ્ટ મટીરિયલ જે પરચેસ કરેલું હોય એ જ મટીરિયલ પહેલાં ઇસ્યુ કરશો. આ ખ્યાલ આવે છે, રાઈટ? સો મટીરિયલ્સ આર ચાર્જડ એટ ધ પ્રાઇસ ઓફ લાસ્ટ પરચેસ એન્ડ ધેન એટ ધ પ્રીવિયસ પરચેસ પ્રાઇસ. That means materials પહેલાં તો લાસ્ટ પરચેસ પ્રાઇસથી ઇસ્યુ થશે, દેન આફ્ટર એ ક્વોન્ટિટી એક્ઝોસ્ટ થઈ જાય, દેન આફ્ટર પ્રીવિયસ પરચેસ પ્રાઇસથી તમે ઇસ્યુ કરો છો. કઈ રીતે? We will understood it with the help of example. Example is given. Again I have taken the same example. એ જ એક્ઝામ્પલ લીધેલ છે સ્ટુડન્ટ્સ,
બટ ઇશ્યુ છે અલગ રીતે થશે. ધ્યાન આપજો. May 1, 2020 મટીરિયલ પરચેસ કરો છો 10 kg એટ ધ પ્રાઇસ ઓફ ₹20 પર kg, રાઈટ. May 12 અગેન 20 kg મટીરિયલ પરચેસ કરો છો એટ ધ પ્રાઇસ ઓફ ₹50 પર kg. May 20 ઇશ્યુ કરો છો 15 kg મટીરિયલ. નાવ સ્ટુડન્ટ્સ, ઇશ્યુ કઈ રીતે કરશો? આપણે આ બધી મેથડ સ્ટડી કઈ શું કામ કરીએ છીએ? જસ્ટ ટુ નો હાઉ ટુ પ્રાઇસ ધ ઇશ્યુ ઓફ મટીરિયલ, રાઈટ. ઓકે, આ જે 15 kg ઇશ્યુ કરો છો એ ડિપેન્ડ્સ કરશે તમારી મેથડ ઉપર. અહીંયા મેથડ કઈ છે? લીફો, લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. લાસ્ટ ઇન મીન્સ લાસ્ટમાં તમે કયું મટીરિયલ પરચેસ કરેલું છે? May 1 આવે કે May 12? May 12 જે ₹50 મટીરિયલ પરચેસ કરો છો એ. જે લાસ્ટમાં મટીરિયલ પરચેસ કરેલું છે પહેલાં તમે એમાંથી જ ઇશ્યુ કરશો. નાવ રીડ ધ નેક્સ્ટ પેરેગ્રાફ. નાવ as per LIFO method, issue of 15 kg will be directly from the last lot of May 12. તમે જે 15 kg મટીરિયલ છે એ પૂરેપૂરું લાસ્ટ પરચેસ તમારું કયું છે? May 12 નું. જે 20 kg છે તો એમાંથી તમે 15 kg તો ઇશ્યુ કરી જ શકો સ્ટુડન્ટ્સ. તો પૂરેપૂરા 15 kg એ ક્યાંથી કરશો? May 12 ના પરચેસમાંથી એટ ધ પ્રાઇસ ઓફ ₹50. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ. 20 kg છે તો એમાંથી 15 kg ઇશ્યુ કરી શકો, રાઈટ, એટ ધ પ્રાઇસ ઓફ ₹50. ઇઝ ધેટ ક્લિયર? રાઈટ. So this is the LIFO method. Last in, first out. The material received at last should be issued first, right? Now, advantages and disadvantages of LIFO method. Benefits are, number 1, here the cost of production would reflect the current market price and more reliable in fixing the price. That means તમારી જે cost of production છે it will show the current market price. Why? Because તમે જે મટીરિયલ ઇશ્યુ કરેલ છે એ કઈ પ્રાઇસથી ઇશ્યુ કરેલ છે? લેટેસ્ટ પરચેસ પ્રાઇસથી. તમે જે લાસ્ટમાં મટીરિયલ પરચેસ કરેલ છે એને જ તમે ઇશ્યુ કરશો એટલે લાસ્ટ જે તમારી લેટેસ્ટ પ્રાઇસ હશે એ પ્રાઇસથી જ તમે ઇશ્યુ કરશો, રાઈટ. તમારી જે કોસ્ટ ઓફ પ્રોડક્શન છે એ લેટેસ્ટ માર્કેટ પ્રાઇસ છે એ રિવીલ કરશે, રાઈટ. અને જેથી કરીને તમે તમારી પ્રાઇસ પણ સેલિંગ પ્રાઇસ પ્રોડક્ટની એ પણ વધુ સારી રીતે ફિક્સ કરી શકો છો. સેકન્ડ પોઈન્ટ, પ્રેક્ટિકલી મટીરિયલ્સ પરચેસ્ડ લાસ્ટ આર કેપ્ટ ઓવર ધ મટીરિયલ પરચેસ્ડ ફર્સ્ટ. જનરલી બધાની હેબિટ શું હોય કે લાસ્ટમાં જે પરચેસ કરેલું મટીરિયલ હોય, સપોઝ સ્ટુડન્ટ્સ તમે એક બોક્સ છે કે રેક છે, ખાના છે, એમાં કોઈ મટીરિયલ છે સ્ટોર કરો છો, કોઈ રેક્સ છે, બરાબર, એમાં મટીરિયલ સ્ટોર કરો છો. પહેલાં તમે 10 kg મટીરિયલ લીધું ત્યારે રેક છે એ ખાલી હતું એટલે તમે એમાં મૂકી દીધું. પછી તમે 10 દિવસ પછી વધારાના 12 kg મટીરિયલ છે પરચેસ કરેલું છે. તો જનરલી હેબિટ શું હોય સ્ટુડન્ટ્સ કે આપણે એ 12 kg એ કેમ મૂકીએ? તો કે આપણા જે રેકમાં જે ઓલરેડી 10 kg મટીરિયલ પડેલું છે એની ઉપર જ આપણે મૂકી દઈએ બાકીના 12 kg. આપણી એવી હેબિટ ન હોય કે પહેલાં એ 10 kg ઉપાડી બહાર લઈએ, પહેલાં પાછું 12 kg મૂકીએ, એના ઉપર 10 kg મૂકીએ, રાઈટ. દેટ મીન્સ કે જનરલી ધ હેબિટ શું હશે કે લાસ્ટ પરચેસ છે એ આપણે ક્યાં મૂકેલું હશે? ઉપર, રાઈટ. તો એ તમને લેવામાં પણ ઇઝી થશે. Next, the principle of charging the actual price of materials is maintained. That means you are issuing the material over here at the actual price, just like the FIFO method. FIFO માં પણ આપણે actual price થી ઇશ્યુ કરતા હતા, પછી એ 20 હોય કે 50 હોય, પણ જે purchase price હોય એ જ price થી તમે ઇશ્યુ કરતા, right? Same way, we are following this principle in the LIFO method also, right? 15 હોય, 20 હોય કે 50 હોય, આપણે પરચેસ પ્રાઇસથી જ ઇશ્યુ કરવાનું થશે, એટલે કે એક્ચ્યુઅલ પ્રાઇસથી. સો ધીસ આર ધ એડવાન્ટેજીસ. નેક્સ્ટ વન ઇઝ ડિસએડવાન્ટેજીસ ઓફ LIFO મેથડ. ધીસ મેથડ ઇઝ નોટ યુઝફુલ ફોર પેરિશેબલ પ્રોડક્ટ્સ. આ મેથડ છે એ પેરિશેબલ પ્રોડક્ટ્સ માટે યુઝફુલ નથી. બટ ઓબ્વિયસ છે સ્ટુડન્ટ્સ, હું વેજીટેબલ્સમાં આ મેથડ ફોલો કરું કે લાસ્ટ જે પરચેસ કરેલા હોય ને એ જ પહેલાં ઇશ્યુ કરવાના. તો જે પહેલાંના પરચેસ કરેલા વેજીટેબલ્સ છે એ શું થાય? ખરાબ થઈ જશે, રાઈટ. એટલે પેરિશેબલ પ્રોડક્ટ્સ માટે ક્યારેય LIFO મેથડ યુઝ થઈ શકે નહીં. એ તો પહેલાં જે આવ્યું હોય એ જ પહેલાં તમારે ઇશ્યુ કરવાનું થશે. સેકન્ડ વન, ઇટ ઇન્વોલ્વ્સ ધ કોમ્પ્લિકેટેડ કેલ્ક્યુલેશન સો મે બી લીડ્સ ટુ ધ ક્લેરિકલ એરર્સ. સેમ સ્ટુડન્ટ્સ,
હિયર ઓલ્સો યુ નીડ ટુ મેક નેસેસરી કેલ્ક્યુલેશન્સ. અહીંયા પણ તમારે કેટલાક કેલ્ક્યુલેશન્સ છે કરવાના રહેશે. તો એમાં ક્યાંક ને ક્યાંક એરર થવાની પોસિબિલિટી રહેશે. થર્ડ ડિમેરિટ, હિયર ક્લોઝિંગ સ્ટોક રિફ્લેક્ટ્સ ધ વેલ્યુએશન એટ ઓલ્ડ રેટ. અહીંયા તમને જે ક્લોઝિંગ સ્ટોક મળશે એ કઈ પ્રાઇસથી મળશે? ઓલ્ડ પ્રાઇસથી મળશે, કરંટ માર્કેટ પ્રાઇસથી મળશે નહીં. કઈ રીતે? અહીંયા ધ્યાન આપો સ્ટુડન્ટ્સ. નાવ સ્ટુડન્ટ્સ, અહીંયા જે 15 kg તમે ઇસ્યુ કરશો લીફો મેથડમાં એ કઈ પ્રાઇસથી કરશો? 50 રૂપીસ પ્રાઇસથી, જે લાસ્ટ પરચેસ છે એ પ્રાઇસથી. તો હવે મે મંથ કમ્પ્લીટ થાય ત્યારે તમારી પાસે ક્લોઝિંગ સ્ટોકમાં કેટલું મટીરિયલ હશે? તો કે મે 12નું એટલે કે 12th મેનું 5 kg મટીરિયલ. 12th મેનું કેટલું? 5 kg મટીરિયલ 50 રૂપીસથી. અને મે 1નું જે મટીરિયલ છે એ તો એઝ ઇટ ઇઝ જ છે, એ તો યુઝ જ નથી થયું, 20 રૂપીસથી. તો હવે જ્યારે તમે ક્લોઝિંગ સ્ટોક ફાઇન્ડ આઉટ કરશો એટલે એ કેટલો થશે? 15 kg. બટ એના પ્રાઇસ કેવા થઈ જશે? ચેન્જ. બિકોઝ એ 15 kgમાં 10 kg તો 20 રૂપીસવાળું મટીરિયલ છે, એટલે કે તમારા ઓલ્ડ રેટ, જૂના પરચેસ પ્રાઇસનું મટીરિયલ છે. આ સમજાય છે સ્ટુડન્ટ્સ? સો ક્લોઝિંગ સ્ટોક રિફ્લેક્ટ્સ ધ old prices, right? Next, difference in the price of goods between two intervals of goods issued. That means, જેમ કે અહીંયા ઇશ્યુ છે એ 15 kg નહીં સ્ટુડન્ટ્સ, પણ 25 kg આપણે કરીએ છીએ. કેટલા kg? 25 kg. હવે મેથડ કઈ છે? લીફો. તો તમે લાસ્ટ પરચેસ કયું છે? 12th મેનું, એમાંથી 20 kg પૂરેપૂરા ઇસ્યુ કરી દેશો. હજુ તમારે 25 kg છે એટલે 5 kg ઇસ્યુ કરવાના બાકી છે. તો એ રિમેનિંગ 5 kg ઇસ્યુ ક્યાંથી કરશો? ફર્સ્ટ મેના સ્ટોકમાંથી, રાઈટ, કે જે 20 રૂપીસનું છે. તમે સેમ ડેના મટીરિયલ ઇસ્યુ કરશો, 20th મેના જ ઇસ્યુ કરો છો 25 kg, પણ કેવી પ્રાઇસથી? અલગ અલગ પ્રાઇસથી. 20 kg 50 રૂપીસથી અને 5 kg 20 રૂપીસથી. આ સમજાય છે? રાઈટ. એટલે કે સેમ ડેના ઇસ્યુ કરો છો મટીરિયલ, છતાં પણ અલગ અલગ પ્રાઇસથી કરવાનું થશે, જે પ્રેક્ટિકલી જોવા જઈએ તો પ્રોપર ગણાય નહીં. સો ધીઝ આર ધ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ લીફો મેથડ. લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. લાસ્ટમાં જે આવે છે એ પહેલાં ઇસ્યુ કરશો. નાવ ધ થર્ડ or we can say fifth method is weighted average method. Now students, first of all, read the first point. To remove the effect of price fluctuation in the materials, an average price method is used. Price fluctuations means what? Changes in your price of material. મટીરિયલના પ્રાઇઝીસમાં જે વારે વારે ચેન્જીસ આવે છે, આપણે આગળના એક્ઝામ્પલમાં જોયું, પહેલાં 20 રૂપીસ હતા, પછી 50 રૂપીસ થઈ ગયા. તો આ જે વારે વારે પ્રાઇસ ફ્લક્ચ્યુએશન્સ આવે છે એ દૂર કરવા, એ ઇફેક્ટ દૂર કરવા માટે તમે એવરેજ પ્રાઇસ મેથડ છે યુઝ કરી શકો છો, કે જ્યાં અલગ અલગ પ્રાઇસ છે તો એમની એવરેજ છે એ લેવામાં આવે. કઈ રીતે? ધેટ વી વિલ સી. The assumption of this method is that once goods received in the company and stored in store department, they lost their identity. આ મેથડમાં assumption means ધારણા. અહીંયા તમે શું ધારણા રાખો છો? assumption રાખો છો કે એક વખત ગુડ્સ છે એ સ્ટોર ડિપાર્ટમેન્ટમાં આવે પછી એ કોઈ પણ પ્રાઇઝનો હોય, એ પોતાની આઈડેન્ટિટી, હવે એની પોતાની કોઈ સ્પેસિફિક આઈડેન્ટિટી છે નહીં કે આ 20 રૂપીસવાળું મટીરિયલ છે, આ 50 રૂપીસવાળું મટીરિયલ છે, આ 30 રૂપીસવાળું મટીરિયલ છે. નો, તે લોસ્ટ ધેર આઈડેન્ટિટી, કે એક વખત સ્ટોર ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી બધું મટીરિયલ સેમ પ્રાઇઝનું એમ જ માની લેવાનું. પણ એ પ્રાઇઝ કઈ હોવી જોઈએ? એવરેજ પ્રાઇસ. અને ડિસાઇડ કેમ કરવાની? ધેટ વી વિલ લર્ન. નેક્સ્ટ પોઈન્ટ, દેર આર 2 ટાઈપ્સ ઓફ એવરેજીસ. તમે મેથેમેટિક્સમાં ક્યાંક ને ક્યાંક સ્ટડી કરતા આવો છો સ્ટુડન્ટ્સ. દેર આર 2 ટાઈપ ઓફ એવરેજીસ. નંબર 1 સિમ્પલ એવરેજ મેથડ એન્ડ સેકન્ડ વન weighted average method. Right? One by one we will understand this method. First one is simple average method. As per this method, an average of prices at which different lots of materials are purchased without considering the quantity purchased. અહીંયા તમે એવરેજ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરો છો? હિયર ધ એવરેજ ઇઝ ફાઉન્ડ આઉટ by taking
ધ પ્રાઇઝીસ ઓફ ડિફરન્ટ લોટ્સ. અલગ અલગ લોટમાં તમે જે મટીરિયલ પરચેસ કરેલ છે એમના જે પ્રાઇઝીસ છે એમની તમે એવરેજ છે એ ફાઇન્ડ આઉટ કરો છો. અહીંયા ક્વોન્ટિટીને ક્યાંય પણ કન્સિડર કરતા નથી સ્ટુડન્ટ્સ, આ વસ્તુ ખાસ યાદ રાખજો. હિયર ધ ક્વોન્ટિટી ઓફ મટીરિયલ હેઝ બીન ઇગ્નોર્ડ ઓર નોટ કન્સિડર્ડ. ફક્ત મટીરિયલના પ્રાઇઝીસ કન્સિડર કરો છો, ક્વોન્ટિટી નહીં. ફોર એક્ઝામ્પલ, ફર્સ્ટ લોટ ઓફ 100 kg મટીરિયલ પરચેસ્ડ એટ ₹20 પર kg. ફર્સ્ટ લોટ પરચેસ કરો છો 100 kg અને પ્રાઇસ શું છે? ₹20 પર kg. અનધર લોટ ઓફ 200 kg મટીરિયલ પરચેસ્ડ એટ ₹25 પર kg. હવે નેક્સ્ટ ટાઈમ તમે પરચેસ કરો છો 200 kg મટીરિયલ અને કઈ પ્રાઇસથી? ₹25 પર kg. દેન ધ સિમ્પલ એવરેજ. તો તમે સિમ્પલ એવરેજ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશો? પ્રાઇસ જ કન્સિડર કરવાની, ક્વોન્ટિટી નહીં. પ્રાઇસ ફર્સ્ટ લોટના કેટલા છે સ્ટુડન્ટ્સ? ₹20 પ્લસ સેકન્ડ લોટ પ્રાઇસ ₹25, ટોટલ ₹45 ડિવાઈડ બાય નંબર ઓફ પ્રાઇઝીસ. અહીંયા પ્રાઇઝીસ કેટલી છે? 2 પ્રાઇઝીસ આર ગિવન, 20 and 25. સો ડિવાઈડ બાય 2, 45 upon 2. So the average price will come ₹22.5 per kg. That means તમે હવે કોઈ પણ મટીરિયલ ઇસ્યુ કરશો, બરાબર, એ કઈ પ્રાઇસથી કરશો? ₹22.5 પ્રાઇસથી ઇસ્યુ કરશો. નહીં 20, નહીં 25, બટ કઈ પ્રાઇસ? 22.5. તો અહીંયા આપણે એવરેજ કોની લીધી છે સ્ટુડન્ટ્સ? પ્રાઇઝની જ એવરેજ લેવાની છે. તમને જેટલી પણ પ્રાઇઝ આપે એને એડ કરવાનું, ડિવાઈડ બાય નંબર ઓફ પ્રાઇઝીસ. એટલે તમને જે એવરેજ મળે છે એ એવરેજ કઈ છે? સિમ્પલ એવરેજ મેથડ. રાઈટ? ચલો, આ સમજાય છે? ખ્યાલ આવે છે? હિયર પ્રાઇસ ઓફ મટીરિયલ ઓનલી કન્સિડર્ડ, ક્વોન્ટિટી ઓફ મટીરિયલ ઇઝ નોટ કન્સિડર્ડ. રાઈટ? નેક્સ્ટ પોઈન્ટ, ધીસ મેથડ ઇઝ ડિફેક્ટિવ. આ મેથડ છે ડિફેક્ટિવ છે, એરર છે. વાય? બિકોઝ ધીસ મેથડ કેલ્ક્યુલેશન ઇગ્નોર્સ ધ ક્વોન્ટિટી ઓફ મટીરિયલ પરચેસ્ડ. અહીંયા તમે જે મટીરિયલ જે ક્વોન્ટિટીમાં પરચેસ કરેલ છે એ તો તમે કન્સિડર જ નથી કરતા. આ મેથડમાં પ્રાઇસ જ કન્સિડર થાય છે, ક્વોન્ટિટી ઇગ્નોર થાય છે, એન્ડ દેટ ઇઝ વાય ધીસ મેથડ ઇઝ ડિફેક્ટિવ. ઓર વી કેન સે ધીસ ઇઝ ધ લિમિટેશન ઓફ ધ મેથડ. આ મેથડની એક મર્યાદા છે કે પ્રાઇસ જ કન્સિડર કરે, ક્વોન્ટિટી નહીં. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈપ ઓફ એવરેજ, દેટ ઇઝ સિમ્પલ એવરેજ મેથડ. નેક્સ્ટ ઇઝ વેઇટેડ એવરેજ મેથડ. રાઈટ? ચલો બરાબર સમજો. This method is more popular and practical because it gives the weightage or considered the quantity of material purchased. That means, students, when we will calculate the practical sums, we will calculate the second method only, that is weighted average method. Right? આપણે જે practical sums આવશે એ હશે FIFO method, LIFO method અને weighted average method ના જ. સિમ્પલ એવરેજ મેથડના સમ્સ પણ આપણે આવશે નહીં. રાઈટ? આ મેથડ વધારે યુઝફુલ, પોપ્યુલર અને પ્રેક્ટિકલ કેમ છે? બિકોઝ ધીસ મેથડ ગીવ્સ ધ વેઇટેજ. અહીંયા તમને એક વેઇટેજ એટલે કે ભાર આપવામાં આવે છે. શેના પર? ક્વોન્ટિટી ઓફ મટીરિયલ પરચેસ્ડ. સિમ્પલ એવરેજ મેથડમાં આપણે ક્વોન્ટિટી કન્સિડર કરતા નહોતા, જ્યારે અહીંયા તમે પ્રાઇસ અને ક્વોન્ટિટી બંને પરચેસ કન્સિડર કરો છો. Here, weighted average price is found out by dividing the total value of stock by total quantity. That means here we are taking the value of total stock. અહીંયા આપણે વેલ્યુની સ્ટોકની ટોટલ વેલ્યુ લઈએ છીએ અને એને ડિવાઈડ કરીએ છીએ ક્વોન્ટિટી ઓફ સ્ટોકથી. દેટ મીન્સ આપણે ડિનોમિનેટર છેદમાં ક્વોન્ટિટીને પણ કન્સિડર કરીએ છીએ. સો ક્વોન્ટિટીને તમે વેઇટેડ આપો છો, દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ વેઇટેડ એવરેજ મેથડ. Next point, there are two formulae to find out the weighted average price of any material. If you want to find out the weighted average price of any material, then you can use two formulas. તમે બેમાંથી કોઈ પણ એક ફોર્મ્યુલા છે યુઝ કરી શકો છો. સ્ટુડન્ટ્સ, ખાસ યાદ રાખજો, સિમ્પલ એવરેજ મેથડમાં કોઈ ફોર્મ્યુલા છે નહીં. જેટલી પણ પ્રાઇઝ આપે એને એડ કરો અને ડિવાઈડ બાય નંબર ઓફ પ્રાઇઝીસ. સો યુ વિલ ગેટ ધ સિમ્પલ એવરેજ. વેઇટેડ એવરેજમાં તમારે ફોર્મ્યુલા છે એ ફોલો કરવાની રહેશે. ફર્સ્ટ ફોર્મ્યુલા,
weighted average equals to sigma wx upon sigma w, right? Sigma wx means what, students? W means weight and x means price of material. આ યાદ રાખજો સ્ટુડન્ટ્સ. ડિવાઈડ બાય સિગ્મા w, that means you are taking the sum of quantity. તમે ક્વોન્ટિટીને એડ કરો છો અહીંયા, રાઈટ? સો w means weight and x means price of material. This is the first formula. or અથવા તો તમે સેકન્ડ ફોર્મ્યુલા યુઝ કરી શકો છો. what is the formula? weighted average equals to P1 Q1 plus P2 Q2 upon Q1 plus Q2. સ્ટુડન્ટ્સ, આ સ્મોલ લેટરમાં છે, કેપિટલ લેટરમાં નથી. ફર્સ્ટ ઓફ ઓલ, રાઈટ? આપણે જે सम्स કેલ્ક્યુલેટ કરશું આ યુનિટના, એમાં આપણે સેકન્ડ ફોર્મ્યુલા જ યુઝ કરવાની થશે. P1 Q1 પ્લસ P2 Q2 અપોન Q1 પ્લસ Q2. બંને ફોર્મ્યુલાથી આન્સર છે સેમ જ આવશે સ્ટુડન્ટ્સ, બટ આપણે ઓલવેઝ કઈ ફોર્મ્યુલા ફોલો કરવાની થશે? સેકન્ડ ફોર્મ્યુલા જ. નાવ વોટ ઇઝ P1? P1 ઇક્વલ્સ ટુ પ્રાઇસ ઓફ ફર્સ્ટ પરચેસ. તમે જે ફર્સ્ટ પરચેસ કરેલ છે એમની પ્રાઇસ. P1 Q1. વોટ ઇઝ Q1? Q1 મીન્સ ક્વોન્ટિટી ઓફ ફર્સ્ટ પરચેસ. નીચે ફૂલ ફોર્મ લખેલા છે સ્ટુડન્ટ્સ. Q1, Q means quantity, quantity of first purchase. Then તમે ફોર્મ્યુલામાં એડ કરો છો P2 Q2. P2 means, P means price, price of 2 means second purchase, right? And Q2, Q2 means, Q means quantity and 2 means second, quantity of second purchase upon Q1 plus Q2, that means quantity of first purchase plus quantity of second purchase. ચલો આ ફોર્મ્યુલા યાદ રહીએ સ્ટુડન્ટ્સ, ખાસ યાદ રાખજો. P1 Q1 plus P2 Q2 upon Q1 plus Q2, right? This is the formula to calculate the weighted average price under the weighted average method, right? ચલો અહીં સુધી ખ્યાલ આવે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, right? Here we have taken the example. અહીંયા example લીધેલ છે. First lot of 100 kg material purchased at ₹20 per kg. આપણે આગળનું જ example follow કરેલ છે, simple average નું જ, right? And another lot of 200 kg material purchased at ₹25 per kg, right? Then the weighted average will be, હવે આપણે ફોર્મ્યુલા છે ફોલો કરી સ્ટુડન્ટ્સ. P1 and Q1. P1 Q1. P1 means price of first purchase. first purchase ક્યુ છે? 20 rupees. તો P1 means price, price means અહીંયા કેટલા છે first purchase ના? 20 rupees. multiply Q1. Q1 means quantity of first purchase. પહેલા મટીરિયલની ક્વોન્ટિટી કેટલી છે? 100 kg. તો P1 Q1 means multiply કરવાના થશે. so 100 kg into ₹20 plus P2 Q2. P2 means price of second purchase. second purchase ના price શું છે? 25 rupees. multiply Q2. Q2 means quantity of second purchase. quantity કેટલી છે? 200 kg, right? so multiply કરો છો upon Q1 plus Q2. upon Q1 means quantity of first purchase 100 kg plus Q2 means quantity of second purchase, that means 200 kg. Now the next step will come 20 into 1000. So 2000 plus 200 into 25. So 5000 upon 100 plus 200 એટલે કેટલા થશે? 300. So now next step 5000 plus 2000 total કેટલા થશે સ્ટુડન્ટ્સ? 7000 upon 300. ડિવાઇડ કરો છો. So the weighted average price will come 23.33 rupees. ચલો આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? here we have applied the second formula. આપણે આ સેકન્ડ ફોર્મ્યુલા અહીંયા અપ્લાય કરેલી છે. તમે જુઓ સ્ટુડન્ટ્સ, સિમ્પલ એવરેજ મેથડ ફોલો કરો છો ત્યારે પ્રાઇસ કેટલી આવે છે? 22.5. જ્યારે વેઇટેડ એવરેજમાં પ્રાઇસ કેટલી આવી? 23.33. બટ ધીસ એવરેજ
price or weighted average price is more reliable because it considered the quantity and price both. આ બંને કન્સિડર કરે છે, ક્વોન્ટિટી અને પ્રાઇસ. તમે ફોર્મ્યુલામાં જ જુઓ છો કે ક્વોન્ટિટી અને પ્રાઇસ બંને લીધેલા છે, જ્યારે સિમ્પલ એવરેજમાં ક્વોન્ટિટી કન્સિડર થતી નથી, ઓનલી પ્રાઇસ ઇઝ કન્સિડર્ડ. ચલો એ સુધી ક્લિયર? આ સમજાય છે, રાઈટ? નાવ એડવાન્ટેજીસ ઓફ વેઇટેડ એવરેજ મેથડ. વેઇટેડ એવરેજ મેથડના એડવાન્ટેજીસ, ફાયદા क्या है? नंबर 1, हियर बोथ क्वांटिटी एंड क्वालिटी, स्टूडेंट्स क्वांटिटी एंड प्राइस ए लखजो, क्वांटिटी एंड प्राइस इज कंसिडर्ड सो द वैल्यू ऑफ गुड्स इश्यूड विल बी रिजनेबल. अहींया तमे क्वांटिटी अने प्राइस बंने कंसिडर करो छो तो जे पण इश्यू करती वखते इश्यू प्राइस आवशे ए वधारे रिजनेबल अने रिलायबल हशे, राइट? नेक्स्ट पॉइंट, this method is approved by the International Accounting Standard Committee. Now students, તમને ખ્યાલ હોય તો International Accounting Standard Committee is issuing certain accounting standards which needs to be followed by every company while preparing their final accounts, right? કોઈ પણ કંપની જ્યારે પોતાના ફાઇનલ અકાઉન્ટ્સ પ્રિપેર કરે ત્યારે ઇન્ડિયન અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પણ ફોલો કરવાના રહેશે અને ઇન્ટરનેશનલ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પણ કન્સિડર કરવાના રહે જો એ કંપની એક્સપોર્ટ કરતી હોય, ફોરેન કંપની હોય તો, રાઈટ? તો આ મેથડ છે એ આ ઇન્ટરનેશનલ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોડી દ્વારા અપ્રૂવ કરેલ છે. સો ઇટ ઇઝ મોર રિલાયબલ, મોર ઓથેન્ટિકેટ, રાઈટ? નેક્સ્ટ, ઇફેક્ટ ઓફ વાઇડ ઓર ફ્રીક્વન્ટ ફ્લક્ચ્યુએશન્સ ઇન પ્રાઇસીસ કેન બી રિડ્યુસ્ડ અંડર ધીસ મેથડ. સ્ટુડન્ટ્સ, વારે વારે કોઈ મટીરિયલના પ્રાઇસીસમાં ફ્રીક્વન્ટ ચેન્જીસ થતા હોય, રાઈટ? સપોઝ ગોલ્ડ પ્રાઇસીસ છે, કેવા એવું કોઈ મટીરિયલ છે કે જેમાં ફ્રીક્વન્ટ વાઇડ ફ્લક્ચ્યુએશન્સ થતા હોય તો એની ઇફેક્ટ તમારા ઇશ્યુ પ્રાઇસમાં ન આવે એના માટે તમે આ મેથડ યુઝ કરી શકો છો, બિકોઝ યુ આર ફાઇન્ડિંગ આઉટ ધ એવરેજ, રાઈટ? નેક્સ્ટ, ઇન ધીસ મેથડ ધ સેમ ઇશ્યુ ઓફ ગુડ્સ આર પ્રાઇસ્ડ એટ વન પ્રાઇસ ઓનલી. આ મેથડનો એક બેનિફિટ શું છે? તમે સેમ ડેના જે પણ મટીરિયલ ઇશ્યુ કરશો એ એક જ પ્રાઇસથી ઇશ્યુ કરશો. ફીફો કે લીફો મેથડની જેમ નહીં કે જેમાં 10 kg 20 રૂપીસથી કરેલું હતું અને 5 kg છે 50 રૂપીસથી, ભલે સેમ ડેના ઇશ્યુ કરતા છતાં પણ અલગ અલગ પ્રાઇસથી, એવું થશે નહીં. હિયર યુ કેન ઇશ્યુ ધ સેમ પ્રાઇસ ઓફ મટીરિયલ ઇન અ સેમ ડે, રાઈટ? ડિસએડવાન્ટેજ, લિમિટેશન શું છે? ઇફ ધેર આર ફ્રીક્વન્ટ પરચેસીસ, જો ફ્રીક્વન્ટ પરચેસ કરતા હોય તમે કોઈ મટીરિયલ વારે વારે, વીકમાં 2 times છે, 3 times છે, અથવા તો વીકલી છે, મંથલી છે, વારે વારે જ્યારે મટીરિયલ પરચેસ કરવાનું થતું હોય કંપનીને, then this method is not usually adopted because it involves the large and complicated calculations. Why? Because you need to find out the new weighted average price every time after the new purchase. તમે જેવું નવું પરચેસ કરો એટલે તરત જ તમારે નવી વેઇટેડ એવરેજ પ્રાઇસ છે ફાઇન્ડ આઉટ કરવી પડે. સો ત્યારે તમારી કેલ્ક્યુલેશન્સ છે કોમ્પ્લિકેટેડ થઈ જાય અને વધી જાય. સો ધીઝ આર ધ એડવાન્ટેજીસ એન્ડ લિમિટેશન્સ ઓફ વેઇટેડ એવરેજ મેથડ. ચલો આ મેથડ છે સમજાય છે સ્ટુડન્ટ્સ? ક્લિયર થાય છે, રાઈટ? Now students, method number 6 is periodic simple average method. Students, જો simple average method સમજાતી હશે તો આ method easily સમજાઈ જશે. From the name itself we can get the idea કે simple average જ find out કરવાની છે, but for a certain period. Periodic means for a specific time. અમુક ટાઈમ માટે તમે એ જ એવરેજ પ્રાઇસ ફોલો કરો છો, રાઈટ? કઈ રીતે? રીડ ધ ફર્સ્ટ પોઈન્ટ. Under this method, average of purchase price is found out at a particular time, like at every 6 months or every year. અહીંયા તમે અમુક ટાઈમે જ એક સિંગલ એવરેજ પ્રાઇસ ફાઇન્ડ આઉટ કરો છો, પછી એ ડ્યુરેશન માટે બીજી પરચેસ એવરેજ પ્રાઇસ ફાઇન્ડ આઉટ કરશો નહીં. ફોર એક્ઝામ્પલ 6 month, તમે 6 month માટે ફિક્સ કરી નાખો છો કે આ જ એવરેજ પ્રાઇસથી ઇશ્યુ કરવાનું મટીરિયલ, પછી એ 6 monthમાં બીજી એવરેજ પ્રાઇસ તમે ફાઇન્ડ આઉટ કરશો નહીં. તો એને શું કહેવાય? પીરિયોડિક સિમ્પલ એવરેજ મેથડ. યુ આર ફિક્સિંગ ધ સિમ્પલ એવરેજ. સપોઝ આપણી સિમ્પલ એવરેજ મેથડમાં
આપણે આન્સર આવ્યો તો 22.5 રૂપીસ એવરેજ આવી હતી. તો એ એવરેજ છે એ તમે 6 મંથ માટે ફોલો કરશો, એટલે કે 6 મહિના પછી જે પણ મટીરિયલ ઇસ્યુ કરશો એ જ પ્રાઇસથી કરશો. રાઈટ. નેક્સ્ટ પોઈન્ટ, ઇસ્યુ ઓફ મટીરિયલ ડ્યુરિંગ ધીસ ટાઈમ ઇન્ટરવલ આર ડન એટ ધ સેમ એવરેજ પ્રાઇસ. ટાઈમ ઇન્ટરવલ મીન્સ કે પછી એ પીરિયડ માટે તમે એ જ એવરેજ પ્રાઇસથી મટીરિયલ છે એ ઇસ્યુ કરશો. નેક્સ્ટ પોઈન્ટ, ધ એડવાન્ટેજ ઓફ ધીસ મેથડ ઇઝ ધેટ average price is found out only once during that period, not after every purchase. આ મેથડનો એક બિગેસ્ટ બેનિફિટ એ શું છે કે તમારે એવરેજ કેટલી વાર ફાઇન્ડ આઉટ કરવાની છે? 6 મહિને એક જ વાર. પછી 6 મહિના સુધી તમારે એ જ એવરેજ પ્રાઇસથી ઇસ્યુ કરવાનું મટીરિયલ. જ્યારે જો તમે ખાલી સિમ્પલ એવરેજ મેથડ યુઝ કરતા હોય, મેથડ નંબર 5ની સિમ્પલ એવરેજ મેથડ, તો તમારે આફ્ટર એવરી ન્યૂ પરચેસ અલગ એવરેજ છે એ ફાઇન્ડ આઉટ કરવાની રહેશે. જેવું નવું પરચેસ કરો એટલે ફરી પાછી તમારી એવરેજ શું થઈ જાય? ચેન્જ. રાઈટ. એવું અહીંયા થશે નહીં, બિકોઝ 6 મહિના માટે તમે આ એવરેજ શું કરી દો છો? ફિક્સ. રાઈટ. નેક્સ્ટ પોઈન્ટ, બટ ધ લિમિટેશન ઇઝ ધેટ એવરેજ પ્રાઇસ ઇઝ ફાઉન્ડ આઉટ ઓનલી આફ્ટર ધ કમ્પ્લીશન ઓફ ધ પીરિયડ. સો ધ પ્રિપરેશન ઓફ કોસ્ટ અકાઉન્ટિંગ હેઝ ટુ બી ડિલેડ. આની એક લિમિટેશન, એક મર્યાદા શું છે? એક ડીમેરિટ, ગેરફાયદો શું છે કે તમે 6 મહિના માટે જે એવરેજ ફિક્સ કરો છો તે એવરેજ કઈ રીતે ફિક્સ કરશો? 6 મહિના પૂરા થાય પછી એ 6 મહિનામાં તમે જે મટીરિયલ પરચેસ કરેલું હોય, જે પણ પ્રાઇસથી, એ બધી પ્રાઇસની તમે સિમ્પલ એવરેજ ફાઇન્ડ આઉટ કરશો. એટલે તમને એ 6 મહિનાની એવરેજ પ્રાઇસ મળશે ક્યારે? 6 મંથ કમ્પ્લીટ થાય ત્યારે. બિકોઝ તમારા 6 મંથમાં તમે કેટલી વાર પરચેસ કરો છો એ ક્યારે ખ્યાલ આવે? 6 મંથ પૂરા થાય પછી એમાં 5 ટાઈમ તમે પરચેસ કરેલું હોય તો એ 5 પરચેસ પ્રાઇસ લઈ અને એને ડિવાઈડ કરશો 5 ટાઈમ્સથી, એટલે તમને સિમ્પલ એવરેજ પ્રાઇસ છે એ મળશે. એટલે કે એક વખત 6 મહિના કમ્પ્લીટ થાય પછી જ તમને સિમ્પલ એવરેજ પ્રાઇસ છે મળે, એ પહેલાં મળે નહીં. હવે આ ડિફેક્ટ દૂર કરવી હોય તો શું કરવું? રીડ ધ નેક્સ્ટ પોઈન્ટ. To remove this defect, average price to be used for the current period must be found out in the beginning. તમારે એવરેજ પ્રાઇસ કઈ રીતે ફાઉન્ડ આઉટ કરવાની? સ્ટાર્ટિંગમાં જ. સપોઝ સ્ટુડન્ટ્સ, તમે 1 જાન્યુઆરીથી લઈ 30 જૂન 30th જૂન પહેલાં 6 મહિના માટે એક જ પ્રાઇસથી મટીરિયલ ઇસ્યુ કરશો, સિંગલ એવરેજ પ્રાઇસથી. આપણે 22.5 રૂપીસ ફાઇન્ડ આઉટ કરી હતી ને, એ જ પ્રાઇસથી. પણ એ સ્ટાર્ટિંગમાં જ એવરેજ નક્કી કરી લેવાની. એ કેમ નક્કી થાય? ઇન ધ બિગિનિંગ ઓન ધ બેઝિસ ઓફ પ્રાઇઝીસ ઓફ પ્રીવિયસ પીરિયડ. તમે આગળના જે 6 મહિના હશે, જાન્યુઆરીથી જૂનની તમારી જે એવરેજ પ્રાઇસ છે એ તમે ફિક્સ કરી લેશો સ્ટાર્ટિંગમાં જ, એટલે કે જાન્યુઆરીના સ્ટાર્ટિંગમાં જ. પણ શેના બેઝિસ પરથી? તમારા જે આગળના છે 6 મહિના છે, ક્યાં હતા? જુલાઈથી લઈને ડિસેમ્બરના. રાઈટ. પાસ્ટના જે 6 મંથ છે એના પરચેસ પ્રાઇસ પરથી તમે એવરેજ ફાઇન્ડ આઉટ કરશો અને એને તમે હવેના 6 મહિના છે અપ્લાય કરશો. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે? સો ધીસ ઇઝ ધ પીરિયોડિક સિમ્પલ એવરેજ મેથડ. ઇન શોર્ટ, you are fixing the simple average price for a specific duration or a period. Right? Method number 7 is periodic weighted average method. Students, weighted average method, but you are fixing this weighted average price for a specific period. Just like the method number 6, આગળની મેથડની જેમ જ. આગળની મેથડમાં તમે સિમ્પલ એવરેજ ફિક્સ કરી નાખતા હતા અમુક ડ્યુરેશન માટે. અહીંયા તમે શું કરશો? વેઇટેડ એવરેજ છે પ્રાઇસ એ ફિક્સ કરી નાખશો અમુક ડ્યુરેશન માટે. રીડ ધ ફર્સ્ટ પોઈન્ટ. ધીસ મેથડ ઇઝ મોર સિમ્પલ દેન ધ વેઇટેડ એવરેજ મેથડ because here weighted average price is calculated for a specific long time like for a 6 month or 1 year. આ મેથડ છે એ વેઇટેડ એવરેજ મેથડ તમારી જે મેથડ નંબર 5 હતી એના કરતાં વધારે ઇઝી અને સિમ્પલ છે. વાય? બિકોઝ અહીંયા તમે વેઇટેડ એવરેજ પ્રાઇસ છે એ 1 કે 2 વાર જ કેલ્ક્યુલેટ કરશો યરમાં, કાં તો 6 મહિને એકવાર કાં વર્ષે એકવાર. રાઈટ? એટલે તમારી કેલ્ક્યુલેશન કેવી થઈ જશે? ઇઝી. વારે વારે વેઇટેડ એવરેજ પ્રાઇસ કેલ્ક્યુલેટ કરવી પડે નહીં. સેકન્ડ પોઈન્ટ, અંડર ધીસ મેથડ
the total of all amounts of purchases made during the fixed period of time is divided by the total quantity of material purchased during that period. Students, weighted average price find out કરવી છે તો ફોર્મ્યુલા એ જ રહેશે P1 Q1 plus P2 Q2 upon Q1 plus Q2. એટલે તમારે સ્ટોકની વેલ્યુને સ્ટોકની ક્વોન્ટિટીથી ડિવાઈડ કરવાની થશે. એવરેજ એ જ રીતે ફાઇન્ડ આઉટ કરશો, પણ એ એવરેજને અમુક પીરિયડ માટે કે 6 મહિના માટે શું કરી નાખશો? ફિક્સ. નેક્સ્ટ પોઈન્ટ, સો ધીસ ઇઝ સિમિલર. આ મેથડ કોના જેવી છે? સિમિલર ટુ ધ પીરિયોડિક સિમ્પલ એવરેજ મેથડ, બટ ઇટ પ્રોવાઇડ્સ મોર એક્યુરેટ રિઝલ્ટ્સ. Why? Because it considered both quantity and price of material purchased while calculations. આ મેથડ છે એ વધારે પ્રિસાઇઝ, વધારે એક્યુરેટ છે. Why? Because અહીંયા ક્વોન્ટિટી અને પ્રાઇસ બંને કન્સિડર થાય છે, રાઈટ? વેટેડ એવરેજમાં આપણે બંને કન્સિડર કરતા હતા, ક્વોન્ટિટી એન્ડ પ્રાઇસ, જ્યારે સિમ્પલ એવરેજમાં ઓનલી પ્રાઇસ, રાઈટ? લાસ્ટ પોઈન્ટ, apart from this, all limitations of periodic simple average method is applied to this method also. Periodic simple average method ની જે લિમિટેશન હતી કે 6 મહિના પૂરા થાય પછી જ તમે એવરેજ નક્કી કરી શકો, એવું તમે આ મેથડમાં પણ કહી શકો કે 6 મંથ કમ્પ્લીટ થાય પછી જ તમે પીરિયોડિક વેઇટેડ એવરેજ પ્રાઇસ ફાઇન્ડ આઉટ કરી શકો. તો એ લિમિટેશન અહીંયા પણ એપ્લિકેબલ છે. અને એની ડિફેક્ટ કેમ દૂર થાય? તો કે સ્ટાર્ટિંગમાં જ તમે ફિક્સ કરી નાખો પ્રાઇસ, શેના બેઝિસ પરથી? પાસ્ટના જે 6 મંથ છે એમના બેઝિસ પરથી, રાઈટ? સો ધીસ ઇઝ ધ મેથડ નંબર 7, પીરિયોડિક વેઇટેડ એવરેજ મેથડ. નાઉ સ્ટુડન્ટ્સ, ઇન ધીસ સેશન વી અન્ડરસ્ટુડ ટોટલ 5 મેથડ્સ. નંબર 1 FIFO, સેકન્ડ LIFO, થર્ડ એવરેજ મેથડ, જેમાં 2 ટાઈપની એવરેજ સ્ટડી કરી, સિમ્પલ એવરેજ એન્ડ વેઇટેડ એવરેજ. ફોર્થ પીરિયોડિક સિમ્પલ એવરેજ, એન્ડ ફિફ્થ પીરિયોડિક વેઇટેડ એવરેજ. So here with this we are concluding with the today's session. Today students, you have one extra session. So the link of the session will be uploaded or given to you accordingly. Thank you very much and have a good day.